આયુર્વેદિક હોસ્પિટલ ખાતે હવે કોરોનાની સારવાર થઈ શકશે। આજથી સુવિધા શરૂ કરવામાં આવી। જિલ્લા કલેક્ટર દ્વારા તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી દક્ષેશ મકવાણાના માર્ગદર્શન નીચે આજથી તળાજા સરકારી આયુર્વેદિક દવાખાના ખાતે કોવિડ કેર સેન્ટરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જેમાં કુલ 20 બેડની સુવિધા ઉપલબ્ધ છે। ડોક્ટર નિલેશ પટેલ તળાજા તથા સરકારી હોસ્પિટલના અધિક્ષક અને તાલુકા હેલ્થ ઓફિસરની ટીમના સહકારથી આજથી સેન્ટરની શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં કોરોનાગ્રસ્ત દર્દીને રાખીને આયુર્વેદિક, હોમિયોપેથિક તેમજ એલોપેથિક સહિતની સારવાર આપવામાં આવશે। આજે ડેપ્યુટી કલેક્ટર તળાજા તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર અને વિવિધ ડોક્ટરો દ્વારા નિરીક્ષણ કર્યું હતું। અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા આ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે કોવિડની સારવાર ચાલુ કરવા માટે પણ અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા હતા। નમસ્કાર, હું વૈદ્ય ભરત ભડિયાદરા, આરએમઓ સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા। હાલની મહામારી, કોરોના મહામારીને ધ્યાનમાં લઈને પ્રાંત અધિકારી સાહેબ શ્રી, મામલતદાર શ્રી તળાજા, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી અને હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજાના સંપૂર્ણ સહયોગથી 20 બેડની કોવિડ કેર સેન્ટરની સુવિધા ઉપલબ્ધ કરેલ છે, જેમાં હોમિયોપેથી, આયુર્વેદ તેમજ એલોપેથી સારવાર તાલુકા હેલ્થ ઓફિસરની નિગરાનીમાં કરવામાં આવશે। ડૉક્ટર રવિન લાદવા, કોવિડ નોડલ ઓફિસર તળાજા, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ તથા માનનીય ડીડીઓ સાહેબ તથા માનનીય પ્રાંત અધિકારી સાહેબની માર્ગદર્શન નીચે આજથી તળાજા સરકારી આયુર્વેદ દવાખાના ખાતે કોવિડ કેર સેન્ટરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જેમાં કુલ 20 બેડની સુવિધા ઉપલબ્ધ છે। ડૉક્ટર નિલેશ પટેલ સાહેબ, પીએચઓ તળાજા તથા સરકારી આયુર્વેદ હોસ્પિટલના અધિક્ષક સાહેબ તથા આરએમઓ સાહેબ અને તાલુકા હેલ્થ ઓફિસની ટીમના સહકારથી આજથી કોવિડ કેર સેન્ટરની શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં કોવિડ પોઝિટિવ દર્દીને આઇસોલેશનમાં રાખીને આયુર્વેદિક, હોમિયોપેથી તેમજ એલોપેથી સારવાર આપવામાં આવશે। દર્દી અહીંયા આઇસોલેશનમાં આવે ત્યારે તેમને મેડિસિન કીટ તેમજ જરૂરિયાત મુજબની વેલકમ કીટ આપીને તેમને આઇસોલેશનમાં રાખવામાં આવશે।